હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ આ પિન્ટુ કિચન રેસીપીમાં। આજે હું તમારા માટે લઈને આવ્યો છું ક્રિસ્પી તીખી પૂરીની રેસીપી। જનરલી આપણે લોકો આ પૂરી દિવાળીના તહેવારોમાં અને નાસ્તા માટે વારંવાર બનાવતા હોઈએ છીએ, તો હું આજે તમને એકદમ સિમ્પલ અને ઇઝી રીતથી અને તે પણ કડક બને એવી મસ્ત રેસીપી શીખવાડીશ। તો જે લોકો મારી ચેનલ ઉપર નવા હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો સ્ટાર્ટ કરીએ આપણે આપણી રેસીપી। પૂરી બનાવવા માટે આપણે 3 થી 4 વાટકી ઘઉંનો લોટ મેં અહીંયા લીધો છે। 1 ચમચી હળદર પાવડર, તીખાશ માટે આપણે લાલ મરચું પાવડર એડ કરીએ। જો તમારે તીખી બનાવવી હોય તો થોડું વધુ એડ કરી શકો છો। સ્વાદ અનુસાર મીઠું, તલ મેં અહીંયા 2 ચમચી જેટલા તલ એડ કરેલા, અજમો હાથમાં મસળીને થોડો એડ કરી લઈએ, કોથમીર નાની ઝીણી સમારેલી એડ કરીશું અને મોણ માટે આપણે 4 થી 5 ચમચી જેટલું તેલ લઈશું। તમારે તેલ થોડું વધુ ઓછું પડે તો કોઈ વાંધો નહીં એમાં, અને ધીમે ધીમે હાથેથી આપણે એને મસળી લઈએ। જ્યારે આપણે આ રીતે લોટ મસળતા હોય તો આપણું તેલ બધું અંદર ભળી જાય અને મસાલા આપણા લોટની અંદર ભળી જાય પછી આપણે આમાં ધીમે ધીમે પાણી એડ કરવાનું। જો અહીંયા હાથમાં તમે આ રીતે લોટ લઈ અને જોવાનું મુઠ્ઠી વળે તો સમજી લેવું કે આપણું મોલ કમ્પ્લીટ છે, અને ધીમે ધીમે પાણી નાખી અને આપણે લોટ બાંધતા જઈશું। પાણી તમે ધીમે ધીમે નાખજો, જો પાણી વધુ પડી જશે તો તમારો લોટ અહીંયા કડક નહીં બને, અને આ રીતે એને આપણે એકદમ મસળી લેવાનો। તમે લોટને જેટલો મસળશો તેટલી આપણી પૂરી એકદમ ક્રિસ્પી બનશે। અહીંયા આપણો લોટ તૈયાર થઈ ગયો છે। ઢાંકીને આપણે આને 15 થી 20 મિનિટ માટે પડ્યો રાખીશું। જ્યારે આપણે 20 મિનિટ પછી ખોલીએ ત્યારે આ રીતે થોડું એને પાછો મસળી લેવાનો। અને પૂરી બનાવવા માટે નાના નાના આપણે ગુલ્લા તૈયાર કરી લઈશું। તો આ રીતે થોડો લોટ લઈ અને મીડિયમ સાઇઝની આપણી પૂરી બને તે રીતે ગુલ્લા તૈયાર કરી લઈએ। તમે આ સિસ્ટમ અપનાવશો તો તમારી પૂરીના ગુલ્લા ફટાફટ બની જશે। તો ફટાફટ થોડો લોટ લઈ પહેલાં આના આકાર આપણે ગુલ્લાનો આપવાનો નહીં, એમ જ એના પિલ્લા પાડી દેવાના। થોડી વાર પછી આપણે જ્યારે આ પિલ્લા બધા પડી જાય એટલે એને હાથમાં લઈ 2 હથેળી વડે મસળીને અને એના ગુલ્લા તૈયાર કરી લઈશું। આ રીતે 2 હથેળી વડે મસળીને અને બધા ગુલ્લા તૈયાર કરી લઈ। તમારી પાસે જો પૂરી દબાવવાનું મશીન હોય તો તેનો ઉપયોગ કરી શકો છો, પણ તેમાં પૂરી જાડી થશે। મેં અહીંયા વેલણ અને ઓરસિયાનો ઉપયોગ કરેલ છે। તો આ જુઓ આપણો પૂરીનો આકાર તૈયાર થઈ ગયો છે, અને આ રીતે બહુ એને જાડી નથી રાખવાની, આપણે પાતળી જ તૈયાર કરી લઈશું। અને નીચે પ્લાસ્ટિકને કોઈ તમારા જોડે પાથરણું હોય તો તે પાથરી શકો છો, અને એની અંદર ધીમે ધીમે કરી મેં અહીંયા બધી પૂરી રાખી લીધી। તમારી બધી પૂરીઓ વણાઈ જાય એટલે આપણે એને 1 કલાક સુધી પડી રાખીશું। જો તમે તરત જ તળવા જશો તો પૂરી તમારી ફૂલશે, અને તમે કલાક પડી રાખીને પછી તળશો તો પૂરી તમારી ફૂલે નહીં અને એકદમ ક્રિસ્પી બનશે। તો મેં અહીંયા કલાક પછી તેલ ગરમ કરવા રાખી લીધેલું। હવે આપણે ધીમે ધીમે કરી આપણી પૂરીઓ તળી લઈશું। અહીંયા તેલ આપણું કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે। અહીંયા આપણે પૂરીનું જે
પડ છે તે પાતળું છે એટલે પૂરી ચડતા વધુ વાર નહીં લાગે. 1.5 થી 2 મિનિટની અંદર આપણી પૂરી તૈયાર થઈ જશે, કારણ કે તેલનું ટેમ્પરેચર વધુ આવી ગયું છે. અને તો ઉપર નીચે કરી આપણે એને સારી રીતે ચડવી લઈશું. જ્યારે પૂરીનો કલર થોડો ચેન્જ થાય એટલે તમને ખબર પડી જશે કે આપણી પૂરી તળાઈ ગઈ છે. જો અહીંયા આપણી પૂરી કમ્પ્લીટ થઈ ગઈ છે તો આને આપણે નીકાળી લઈએ અને ધીમે ધીમે કરી હું બધી પૂરીઓ અહીંયા તળી લઈશ. જો આપણી પૂરી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે અને એ પણ ક્રિસ્પી. તો ચલો હું બીજી પૂરી તળી લઉં અને મારી પૂરીઓ કેટલી તૈયાર થઈ છે હું તમને બતાવું. તો પૂરો વિડીયો જોજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવી રેસીપી જોવા માટે નોટિફિકેશન આઇકોન ઉપર પ્રેસ કરીને રાખજો, જેથી મારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય